નમસ્કાર મિત્રો, ધ રિવ્યુ ચેનલમાં તમારું સ્વાગત છે। મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું હેડકી આવતી હોય તો તેને દૂર કરવાના કેટલાક ઉપાયો વિશેની। મિત્રો, એવું માનવામાં આવે છે કે આપણા શરીરમાં ડાયાફ્રામના મસલ્સમાં અચાનક જ સંકોચન આવવાથી હેડકી આવવા લાગે છે અને આ હેડકીને રોકવા માટે ઘણા બધા ઉપાયો પણ અજમાવવામાં આવતા હોય છે, જેમ કે પાણી પી લેવું, પરંતુ ઘણીવાર હેડકી એટલી તીવ્ર હોય છે કે આનાથી પણ રોકાતી હોતી નથી। મિત્રો, તેથી જ આપણે આજના આ વિડીયોમાં વાત કરીશું ઇંગ્લેન્ડની નેશનલ હેલ્થ સર્વિસીસમાં જણાવેલા એવા 10 ઉપાયો જેનાથી હેડકીની સમસ્યામાં તુરંત રાહત મેળવી શકાય છે। મિત્રો, પહેલું તો છે બંને કાનમાં આંગળીઓ નાખી અને આગળ ઝૂકી જવું। મિત્રો, આવું કરવાથી કાનથી લઈ ગળું અને ફેફસા સુધી જતી વેગસ નર્વ અને ફેફસા પર દબાણ પડે છે, જેનાથી હેડકી તુરંત બંધ થઈ જાય છે। મિત્રો, બીજું છે ભ્રામરી પ્રાણાયામ। મિત્રો, આ પ્રાણાયામમાં તર્જરી એટલે કે પહેલી આંગળી માથા પર રાખો અને અન્ય ત્રણેય આંગળીઓને આંખ પર રાખો। મિત્રો, હળવું પ્રેશર આપો અને આંખો બંધ રાખવી। મિત્રો, હવે અંગૂઠા વડે કાનને બંધ કરી દો અને શ્વાસ અંદર ભરી અને ઓમનું નાદ કરવું। મિત્રો, ત્રીજું છે જીભ બહાર કાઢો। મિત્રો, આવું કરવાથી ગળા અને ફેફસાની વચ્ચેની વેગસ નર્વ ખુલે છે અને હાથથી જીભ બહાર ખેંચી રાખવાથી પણ હેડકી બંધ કરી શકાય છે। મિત્રો, ચોથું છે થોડી વાર માટે શ્વાસ રોકી રાખો। મિત્રો, આવું કરવાથી ફેફસામાં વધુ પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ જમા થાય છે, જેને બહાર કાઢવા માટે ફેફસા પર દબાણ પડે છે અને હેડકી પણ બંધ થઈ જાય છે। મિત્રો, પાંચમું છે જોરથી ખાંસી ખાઓ। મિત્રો, જોરથી ખાંસી ખાવાની કોશિશ કરવાથી ફેફસા અને ડાયાફ્રામ પર દબાણ પડે છે અને હેડકીમાં આરામ મળે છે। મિત્રો, છઠ્ઠું છે બરફનું ઠંડુ પાણી પીવું। મિત્રો, આ બરફનું ઠંડુ પાણી ફેફસા અને ડાયાફ્રામની નળીઓને સંકોચે છે, જેનાથી હેડકી બંધ થઈ જાય છે। મિત્રો, સાતમું છે 1 ચમચી ખાંડ ગળી લો। મિત્રો, 1 ચમચી દાણાદાર ખાંડ લઈ અને મોંમાં ભરી લો અને સાવ્યા વિના તેને ગળી જાઓ। મિત્રો, આવું કરવાથી હેડકીમાં તરત જ રાહત મેળવી શકાય છે। મિત્રો, આઠમું છે લીંબુના ટુકડા। મિત્રો, લીંબુનો ટુકડો ચાવી અને ગળવાથી મોઢાના સ્નાયુઓ ખાટા થવાને કારણે એક્ટિવ થાય છે અને તેનાથી હેડકીમાં રાહત મેળવી શકાય છે। મિત્રો, નવમું છે લીંબુ અને મધ। મિત્રો, 1 ચમચી લીંબુના રસમાં 1 ચમચી મધ મિક્સ કરી અને ચાટવાથી વેગસ નર્વ ઉત્તેજિત થાય છે અને હેડકી આવતી બંધ થઈ જાય છે। મિત્રો, 10મું છે કાળા મરી ખાવો। મિત્રો, કાળા મરીના 2 થી 3 દાણા થોડીવાર સાકર કે ખાંડ સાથે ચાવી અને ખાવાથી હેડકી તુરંત જ બંધ થઈ જાય છે। તો મિત્રો, કેવો લાગ્યો તમને આજનો આ વિડીયો? નીચે આપેલ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવશો અને જો હજુ સુધી તમે અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે તે પણ સૌની પહેલાં। આભાર મિત્રો, જય ભારત।